સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા મહાવીર નગરમાં શાકભાજીના વેપારીનું ગળું કાપીને હત્યા કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ કરતા પતિ પત્ની વચ્ચે વારંવાર ઝઘડાના કિસ્સામાં પત્નીએ જ પતિની હત્યા કરી હોવાનું અનુમાન પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. હાલ પોલીસ દ્વારા પત્નીની પૂછપરછ હાથ ધરાઈ છે. પાંડેસરા વિસ્તારમાં વડોદ ગામના મહાવીર નગરમાં મૂળ યુપીનો પ્રેમલાલ ગુપ્તા પત્ની સાથે રહેતો હતો અને શાકભાજીનો વેપારી અને ગેસ બોટલ રિપેરિંગનું કામ કરતો હતો. પ્રેમલાલ છેલ્લા કેટલાક એક વર્ષથી મહાવીર નગરના પ્લોટ નંબર 27ના રૂમ નંબર 4માં ભાડેથી રહેતો હતો. આજે સવારે 5 વાગે પત્નીએ બૂમાબૂમ કરી સોસાયટી વાસીઓને જણાવ્યું હતું કે 4 જણા ઘરમાં ઘૂસીને પતિનું ગળું કાપી ભાગી ગયા હતા અને ત્યારબાદ પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસને પત્નીના નિવેદનમાં શંકા જતા તપાસ હાથ ધરી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે પતિ પત્ની વચ્ચે વારંવાર ઝઘડાઓ થતા હતા, જેને લઈને પત્નીએ જ પતિને મોતને ઘાટ ઉતાર્યો હોવાની શંકાને લઈ પત્નીની વધુ પૂછપરછ હાથ ધરાઈ છે. પ્રેમલાલની હત્યાના પગલે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. ડોક્ટરે જણાવ્યું હતું કે નાક, ગળા અને ગુપ્તાંગના ભાગે ચપ્પુના ઘા મારવામાં આવ્યા છે. કપાળ પર ઘસરકાના નિશાન પણ મળી આવ્યા છે. મેરા નામ કૌશલ કિશોર ગુપ્તા હૈ ઓર મેરા રૂમ જો હૈ મહાવીર નગર મેં વડોદ ગામ મેં प्लाट नंबर 27 में और प्रेम नाम का आदमी हमारे रूम पे रहता था. उसका रूम नंबर 4 है. वो अपने परिवार के साथ रहता था पिछले साल भर से. और सुबह में मुझे फ़ोन आया कि कुछ इनका हो गया है, तो मैं गया वहाँ देखा तो उसका मतलब वो मर्डर हो चुका था जो है. और उसकी बीवी के मतलब सबको बताया कि उसने कुछ 4 आदमी आए हैं नकाबपोश में और कुछ ऐसा करके चले गए हैं. और उसका मेरे पास सब कुछ आईडी प्रूफ सब कुछ है. और मतलब पुलिस ने फिर उसकी बीवी को अपने कस्टडी में ले लिया है. उससे पूछताछ जारी है. अब आगे की कार्रवाई पुलिस द्वारा हो रही है. ये कौशल प्रेमलाल का जो मर्डर हुआ है वो किस क्या कहाँ पे चोट लगी थी उसको? उसके गले पे चाकू से वार किया गया है. ज़्यादा घाव है उसके, उसी की वजह से उसकी जो है डेथ हो गई है. कितने बजे की बात हो सकती है? वो लगभग रात का टाइम है ये. अब कितने बजे का ये क्लियर नहीं है पता. कैमरामैन मुकेश गुरव साथ सोनल टोपी वाला दिव्यांग न्यूज़ सूरत.